બ્રેકિંગ ન્યૂઝ, નિર્ભયાના ગુનેગારોને ફાંસી આપવામાં આવી છે. તિહાર જેલમાં નિર્ભયાના દોષિતોને ફાંસી અપાઈ. આખરે 7 વર્ષ બાદ ઉગ્યો છે આ ન્યાયનો સૂરજ. 7 વર્ષ 3 મહિના અને 4 દિવસ બાદ ગુનેગારોને ફાંસીની સજા આપવામાં આવી. 7 વર્ષ બાદ નિર્ભયાના ગુનેગારોનો ધી એન્ડ થઈ ગયો. એ સવાર જેની પૂરો દેશ રાહ જોતો હતો અને ખતમ થઈ તારીખ પે તારીખ. મહત્વનું છે કે આ પહેલા 3 વખત જ્યારે ફાંસીની સજા જાહેર કરવામાં આવી અને ત્યારબાદ દયા અરજી કરતા તે રોકી દેવાઈ હતી અને આખરે એ સવાર આવી ગઈ કે જ્યારે સમગ્ર દેશ જેની રાહ જોઈ રહ્યો હતો. એવા ગુનેગારો કે જેમણે ગુનો કરતા પહેલા અને આ સાથે એક નિર્ભયા સાથે દુષ્કર્મ પહેલા એક સમય પર વિચાર ના કર્યો. દિલ્હીના રસ્તાઓ આજે પણ કદાચ આ ઇતિહાસ આ ભૂતકાળ જોઈને ચોક્કસથી કહેશે કે આખરે ન્યાય મળી ગયો. તિહાર જેલમાં નિર્ભયાના દોષિતોને ફાંસી અપાઈ છે. 7 વર્ષ પહેલાનો આ કિસ્સો કે આખરે તેનો ધી એન્ડ થઈ ગયો. આજે 7 વર્ષ 3 મહિના અને 4 દિવસ બાદ આ ગુનેગારોને ફાંસીની સજા આપવામાં આવી. તો આખરે જેની રાહ જોવાઈ રહી હતી તે દિવસ આખરે આવી ગયો અને આજે નિર્ભયાના દોષિતોને ફાંસીની સજા આપવામાં આવી. મહત્વનું છે કે 7 વર્ષ પહેલા દિલ્હીના રસ્તાઓ પર એક બસમાં એક યુવતી સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું અને फाइनली कंप्लीट हुआ है और उनको फांसी दी गई है. तो ये सोसाइटी में एक अच्छा मैसेज आएगा डिटरेंस का कि जो जैसा जो इस टाइप का केसेस करेंगे उसका फाइनल अंजाम इस टाइप का होगा. तो एक डिटरेंस के तौर पे इसको देखा जाएगा सोसाइटी में, जो इस टाइप का काम करते हैं या ऐसे क्राइम में इन्वॉल्व होते हैं तो उनको एक सबक मिलेगा. सर, जिस वक्त इस पूरे केस जब सामने आया था, जब कॉल आई थी, तब आप लोगों को जब आप थाने में पहुंचोगे तो क्या हुआ था उस दिन, क्या हुआ था? और क्योंकि लोगों का गुस्सा जो था वो काफी ज्यादा था पुलिस के ऊपर भी, क्योंकि जिस तरह से बस के अंदर इस पूरे गैंगरेप की वारदात को अंजाम दिया गया था, तो काफी ज्यादा लोगों का गुस्सा भी आप लोगों को झेलना पड़ा था उसमें. नहीं, एक बात ठीक है कि ये बात फैक्ट है कि जब प्रेशर होता है तो कुछ ज़्यादा एफर्ट्स किए जाते हैं. लेकिन एक बात ठीक है, जो 16 तारीख को जब ये इंसिडेंट हुआ था रात को, तो 17 के दोपहर तक ना ही कोई प्रोटेस्ट था. उस टाइम तक ऐसा कोई ऐसा नहीं था कि पब्लिक आउटब्रस्ट की वजह से पुलिस ने कोई ज़्यादा कोई काम किया हो. रात से ही इस केस की ग्रेविटी को जिस ढंग से ये केस हुआ था और जो इसके जिस ढंग से बताया गया था हमें उसके द्वारा, जो इसका लड़की का जो एसोसिएट साथी था, जो तो उसके बताने के बावजूद हमें ये पता लग गया था कि केस एक सेंसेशनल केस है और उसमें जो है हमें अपने पूरे एफर्ट्स जो है वक्त रहते हुए कर देने चाहिए. तो हमारी डीसीपी छाया शर्मा थी उस टाइम, उन्होंने को मैसेज मिला था रात को ही और उन्होंने फौरी तौर पे मुझे फ़ोन किया इमिडिएटली. फिर हमें जब इन चारों दोषियों को फांसी दी गई है उसके बाद की सुबह है जिसका सब लोग से इंतजार कर रहे थे, तो ये अब दिन का उजाला निकल चुका है. उम्मीद की जा चाहिए कि जो न्यायिक प्रक्रिया में खामियां रही हैं, जो दिक्कत रही है, जिसका फायदा ये अपराधी अब तक उठाते रहे हैं, उनकी तरफ जुडिशरी और सरकार ध्यान देगी और उन पर जल्द ही जल्द अमल किया जाएगा, ताकि अगर किसी और को न्याय की जरूरत पड़ती है तो अपराधी इस तरह की खामियों का फायदा ना उठा सके. तो हम ये कह सकते हैं कि आज से एक नई शुरुआत हुई है. जुडिशरी में जो खामियां हुई थी उसको भी देखा जाएगा और उसको भी जल्द से जल्द पूरा करने की कोशिश की जाएगी. लेकिन हमारी जुडिशरी में ही ये एक अच्छी बात है कि हर किसी को पूरा मौका मिलता है. जुडिशरी ने आखिरी मौके तक इनकी दलीलों को सुना है कि
कि अगर कोई नई पॉइंट है या कोई ऐसी बात है जो कि किसी मौके पर किसी अदालत ने में ना रखी गई हो या ना सुन पाए हो या सामने ना आई हो, तो उस पॉइंट के हिसाब से फैसला दिया जा सके। તો આખરે ખતમ થઈ ગઈ તારીખ પે તારીખ અને ચાર નરાધમોને ફાંસીની સજા આપી દેવામાં આવી। મહત્વનું છે કે 2012માં જ્યારે આ ઘટના ઘટી ત્યારે 6 લોકોને પકડવામાં આવ્યા હતા। ધરપકડ બાદ એક દોષીએ સજાના અમલ દરમિયાન જ જેલમાં આત્મહત્યા કરી લીધી હતી, જ્યારે કે એક દોષી સગીર વયનો હતો જેને બાળ સુધાર ગૃહમાં મોકલી આપવામાં આવ્યો। અને આખરે બચેલા ચાર લોકો કે જેમની તમામ દલીલો અત્યાર સુધી સાંભળવામાં આવી અને ત્યારબાદ ફાંસીની સજા આપવામાં આવી છે। ગુરુવારે મોડી રાત્રે અને શુક્રવારે વહેલી સવારના કાયદાકીય જંગમાં પરાજય બાદ નિર્ભયા ગેંગરેપના વ્યાજ વિશે વાતચીત કરવા માટે દિલ્હીથી અમારી સાથે સંવાદદાતા હિતેન વિટલાણી જોડાયા છે સીધા જે તેમની પાસે। હિતેન, આખરે ન્યાય મળ્યો છે, જે તારીખ પે તારીખ હતી તે હવે નહીં રહી, કેમ કે ચારે ચાર દોષિતોને આજે આખરે ફાંસીની સજા આપી દેવામાં આવી। બિલકુલ જોઈ, 87 દિવસ, 87 મહિના અને 3 દિવસ બાદ લગભગ 8 વર્ષ જેટલો સમય લાગ્યો છે નિર્ભયાના દોષિતોને ફાંસી પર લટકાવવામાં। અને ઐતિહાસિક દિવસ છે, 20 માર્ચનો દિવસ એ એક ઐતિહાસિક દિવસ છે, કારણ કે દેશના ઇતિહાસમાં પ્રથમવાર ચાર દોષીઓને એક સાથે ફાંસી પર જે છે દિલ્હીના તિહાર જેલમાં ફાંસી પર લટકાવવામાં આવ્યા છે। પવન જલ્લાદે ચારેને 5:30 એક સાથે ફાંસી પર લટકાવ્યા છે। વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક 15 લોકોની ટીમ હતી, તિહાર જેલના ડીજીની સાથે સાથે 15 લોકોની ટીમ હતી, જેમાં ડીએમ હતા, ડીજી હતા, તમામ વરિષ્ઠ અધિકારીઓ હતા જે ઉપલબ્ધ હતા। તેમની નિગરાનીમાં, તેમની દેખરેખમાં ચારે દોષીઓને એક સાથે ફાંસી આપવામાં આવી છે। જે જેલની અંદરથી વાતો સામેથી નીકળીને સામે આવી રહી છે તે મુજબ કે ફાંસીની પહેલાં આ ચારે દોષીઓએ કોઈ પણ પ્રકારનો નાસ્તો પણ નહોતો કર્યો, કંઈ ખાયું પણ નથી અને નહાયા પણ નથી। ફાંસી અપાઈ ચૂકી છે, જેલની બહાર જે છે તે મોટી સંખ્યામાં ભીડ જે છે તે ઉમટી પડી છે। એક લોકોમાં જે 8 વર્ષનો જે ગુસ્સો હતો કે દેશની દીકરી સાથે જે બર્બરતા કરવામાં આવી હતી તેને આજે ક્યાંક ને ક્યાંક ન્યાય મળ્યો છે। આશા દેવી જે નિર્ભયાની માતા છે તેને આજે ન્યાય મળ્યો છે। ક્યાંક ને ક્યાંક ખૂબ મોટી લાંબી લડાઈ જે છે નિર્ભયાના માતા પિતાએ લડી હતી, કોર્ટમાં તમામ હિયરિંગમાં તે પોતે હાજર રહેતા હતા, હર હિયરિંગમાં તે પોતે હાજર રહેતા હતા અને ક્યાંક ને ક્યાંક આખરે ઇન્સાફ મળ્યો છે, ન્યાય મળ્યો છે। ગઈકાલના દિવસની અગર વાત કરીએ તો આખો દિવસ જે છે તે ક્યાંક ને ક્યાંક માત્ર ને માત્ર નિર્ભયાના માતા પિતાનો તમામ કોર્ટમાં જ વીત્યો છે। દિવસની વાત કરીએ તો દિવસમાં 3 અલગ અલગ કોર્ટમાં હિયરિંગ થઈ હતી, પટિયાલા હાઉસ કોર્ટ, ત્યારબાદ દિલ્હી હાઈકોર્ટ, ત્યારબાદ સુપ્રીમ કોર્ટ, અને તે પણ ના થયું તો રાત્રે ફરી એકવાર ક્યાંક ને ક્યાંક દોષિતોના જે વકીલ હતા એપી સિંઘ તેમને આખો નાટકીય રૂપાંતર જે છે તે શરૂ કર્યું હતું। તે રાત્રે લગભગ 11:30 દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી શરૂ કરાવી હતી, દિલ્હી હાઈકોર્ટ બાદ રાત્રે 2 વાગ્યા બાદ સુપ્રીમ કોર્ટ બોલાવવાની હતી। સુપ્રીમ કોર્ટના બહાર ધરના પર બેઠા પણ તે દેખાણા જોવા મળ્યા હતા અને લગભગ 3:30 વાગે તમામ જે દેશની ન્યાયપાલિકા મુજબ જે તમામ કાયદાકીય રસ્તા હતા તે માર્ગ લગભગ રાત્રે 3:30 વાગે પૂર્ણ થયા। સુપ્રીમ કોર્ટે છેલ્લો નિર્ણય આપ્યો કે કોઈ માર્ગ નથી, કોઈ રાહ નથી, માત્ર ને માત્ર ફાંસી પર જ તેમને લટકાવવામાં આવશે અને ઠીક 2 કલાક બાદ 5:30 કલાકે તિહાર જેલની બહાર એક કાઉન્ટડાઉન શરૂ થયો હતો 10 સેકન્ડનો, અને તે 10 સેકન્ડના કાઉન્ટડાઉનની સાથે ચારે દોષીઓ જે છે તે એક સાથે ફાંસી પર લટકી ચૂક્યા છે। 8 વર્ષની લડાઈ બાદ ક્યાંક ને ક્યાંક આખરે દેશને એક ન્યાય મળ્યો છે। પણ સૌથી મોટી વાત જોઈએ રહેશે કે એક એક્ઝામ્પલ સેટ કરવામાં આવ્યો હતો, જે વખતે સુપ્રીમ કોર્ટે ફાંસીની સજાની જાહેરાત કરી હતી નિર્ભયાના તમામ દોષીઓને, તે વખતે આ એક એક્ઝામ્પલ સેટ કરવામાં આવ્યો હતો કે દેશની તમામ દીકરીઓ જે છે તે સુરક્ષિત રહેવી જોઈએ, કોઈ મહિલા તરફ આંખ ઉઠાવીને ના જોઈએ, કારણ કે આવી બર્બરતા જે નિર્ભયા સાથે કરવામાં આવી હતી તે ફરી એકવાર દેશની કોઈ બીજી દીકરી સાથે ના થાય। આ એક્ઝામ્પલ સેટ કરતાં ક્યાંક ને ક્યાંક ફાંસી આપવામાં આવી હતી, પણ તે ફાંસીની તારીખ બાદ પણ લગભગ
આઠ વર્ષનો લાંબો સમય જે વર્ષો વીતી ગયા તારીખ પર તારીખ જોવા મળી અને આખરે 20 માર્ચ 2020 એ ઐતિહાસિક દિવસ બન્યો અને તમામ દોષીઓ જે તે ફાંસી પર લટકી ચૂક્યા છે. 8 કલાકે દિલ્હીના દીનદયાલ હોસ્પિટલમાં ચારે પોસ્ટમોર્ટમ કરવામાં આવશે અને ત્યારબાદ પોસ્ટમોર્ટમના રિપોર્ટ બાદ અગર પરિવારની ડિમાન્ડ રહેશે તો દિલ્હી પોલીસ કાં તો તિહાર જેલ પ્રશાસન જે છે તે ચારેની ડેડ બોડી પરિવારને હેન્ડઓવર કરશે. અગર પરિવાર ડેડ બોડી લેવા સ્વીકારવા તૈયાર નહીં થાય તો જેલની અંદર જ જે વિધિવત રીતે તેમનો અંતિમ સંસ્કાર જે છે તે જેલ પ્રશાસન તરફથી જ કરવામાં આવશે. બિલકુલ હિતેર, આપણી પાસે પાછા ફરીશું. તો આખરે ન્યાય મળ્યો છે અને આ ન્યાય મળ્યા બાદ નિર્ભયાની માતા આશા દેવીનું નિવેદન કે એક લાંબા સમય પછી આ લડાઈ ચાલતી હતી અને આખરે તેનો અંત આવ્યો અને 20 માર્ચને તેઓ નિર્ભયા દિવસ તરીકે મનાવશે. આ સાથે ઘણા બધા લોકોએ આ કેસને લઈને ચુકાદાને લઈને પ્રતિક્રિયા આપી છે. આવો સાંભળીએ. आज इस देश के लिए एक बहुत ही ऐतिहासिक दिन है. 7.5 साल बाद जाकर निर्भया को आज न्याय मिला है. निर्भया की आत्मा को आज जाकर फाइनली शांति मिली होगी और मुझे लगता है कि पूरे देश के जितने भी रेपिस्ट हैं उनको आज एक बहुत कड़ा संदेश दिया है इस देश ने कि चाहे कुछ भी हो जाए अगर रेप करोगे तो फांसी की सजा तो होगी ही होगी. मैं भी एक बेटी का बाप हूं. मेरी बेटी 2 साल की है तो मैं उसके अच्छे भविष्य की कामना करता हूं और आज न्यायालय पे हमारा पूरा एक विश्वास बनता है कि न्यायालय ने हमारे साथ इंसाफ किया, इस देश की जनता के साथ, इस देश की बेटी के साथ, सबके साथ इंसाफ किया. हिंदुस्तान जिंदाबाद, निर्भया जिंदाबाद. बहुत ही सुकून की घड़ी है. ये सुकून एक शब्द का इस्तेमाल मैं करना चाहूंगी कि इस सुकून की तलाश हमें 7 साल से ऊपर हो गए उसकी थी क्योंकि हम चाह रहे थे कि नजीर पेश हो और आज वो दिन आ गया. हम चाहते थे कि एक डेटरेंस जाए. ये जो हैदराबाद जैसी घटनाएं हैं या रोज हम सुनते हैं निर्भया जैसी दरिंदगी होती है उसको रुकना होगा और वो रुकेगा कैसे. आज वो मिसाल हो गई है, इतिहास बना है. आज 20 मार्च एक दशहरे की तरह बनाया जाएगा जिसमें राम ने रावण का वध किया था तो दशहरा बनाते हैं. इसी तरह से आज वो चार दरिंदे जो लटके हैं ये किसी दशहरे से कम नहीं है, किसी फेस्टिवल से कम नहीं है. इन चारों कन्विक्टेड को हैंग कर दिया गया है. जो मैक्सिमम पनिशमेंट उस हीनियस क्राइम का था, ये रेयरेस्ट मैटर था, उसका इनको पनिशमेंट मिला है. एपी सिंह के बारे में मैं एक ही बात कहूंगी कि इस तरीके के जो लॉयर हैं उनके इस तरीके का व्यक्तित्व जो है, उनका माइंड सेट है, ये कहीं से भी इस प्रोफेशन में एक्सेप्टेबल नहीं है. इसीलिए कोर्ट ने भी उनके अगेंस्ट एक एक्शन लेने के लिए दिल्ली बार काउंसिल को बोला था. 25,000 फीस भी इम्पोज उनपे कॉस्ट भी इम्पोज की थी.